भगवद गीता की जय। प्रभुपाद की जय। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर, जीवने मरने गति और नाही मोर। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर, कालिंदीर कोले केली कदंबे रवाना, रतन वेदीर पार बस बोधु जना। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर, श्याम गौरी अंगे दीपो चंदनेर गंधा, चमर डुलाबो कोबे हेरी मुख चंद्र। राधा कृष्ण प्राण मोरा युगल किशोर, गाथिया मला तीरमाला दीपो दोहर गले, अधरे तुलिया दीपो कर्पूर तंबूले। राधा कृष्ण प्राण मोरा युगल किशोर, ललिता विशाखादि जत सखी वृंद, अज्ञाय कोरीबो सेवा चरणारविंद। राधा कृष्ण प्राण मोरा युगल किशोर, श्री कृष्ण चैतन्य प्रभो दासेरनो दास, सेवा अभिलाष कोरे नरोत्तम दासा। राधा कृष्ण प्राण मोरा युगल किशोर, जीवने मरने गति और नाही मोर। राधा कृष्ण प्राण मोरा युगल किशोर, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। राधा कृष्ण प्राण मोरा युगल किशोर, युगल किशोर, युगल किशोर। हरे कृष्ण बधाने। तो आजना 7मा दिवसे पण तमारा बधाનું હું હાર્દિક સ્વાગત કરું છું। શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી તમારા બધાનું હાર્દિક સ્વાગત। આપણે આજે ગીતાનો એક પડાવ પૂરો કરી અને બીજા પડાવ ઉપર જઈ રહ્યા છીએ। તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને તમારા જે દ્રઢ અને નિશ્ચયને હું આવકારું છું અને આજના 7મા દિવસે પણ તમે બધા જોડાઈને રહ્યા છો એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર। હરે કૃષ્ણ। તો આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ। ખૂબ સરસ મંગલાચરણ આપણે ગુરુઓને વંદન કરી અને આપણે આગળ વધવું જોઈએ અને મંગલાચરણથી મંગલતાને વધાવીએ આપણા ક્લાસમાં। ખૂબ સરસ ગુરુઓના આશીર્વાદ લઈએ, ભગવાનના, શ્રીલા પ્રભુપાદના, અને મને કહેવાની શક્તિ અને તમને સમજવાની શક્તિ આપે અને આપણે આપણી જે સ્પિરિચ્યુઅલ આધ્યાત્મિકતા તરફ આગળ વધીએ એવી ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણે ભગવાનને સમજી શકીએ, એટલા ઉચ્ચ જીવ બની શકીએ। એ આપણે ભગવાનને પ્રાર્થના કરી અને આપણે આગળ વધીએ।
મંગલતાને વધાવીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण बधाने. ओके, तो આપણે પહેલા અધ્યાયમાં અર્જુનના ન લડવાના કારણો જોયા હતા. કયા કયા હતા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અર્જુનના ન લડવાના કારણો કયા કયા હતા? અર્જુનના ન લડવાના કારણો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. એના ફેમિલી સાથે લડવાનો એને ડર હતો, કુટુંબીજનો સાથે. નહીં, ન લડવાના કારણો. માતાજી. હરે કૃષ્ણ. હેલો માતાજી. હેલો બોલો બોલો, બધા કરુણા અનમ્યુટ કરીને બોલો. આનંદ મને નથી. દેખાઈ રહ્યું છે કોણ કોણ બોલે છે. યસ, હા માતાજી. વિજેતા માતાજી, કોમલ માતાજી બધા બોલી રહ્યા છે. યસ યસ, બોલો બોલો. કરુણા આનંદ નથી. પાપ કૌટુંબિક પરંપરાઓ યસ, અનિશ્ચિતતા. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખજો બધા. હરે કૃષ્ણ. એ પછી અર્જુનની જીતના કારણો હતા. 9 કારણો આપણે જોયા હતા. કયા કયા હતા? આજે આપણે 1 થી 6 અધ્યાયના આપણે શોર્ટ રીકેપ લેવાના છીએ કે આપણે શું શીખ્યા 6 અધ્યાયમાંથી. પછી આપણે થોડો આગળ જઈશું. તો અર્જુનની જીતના કારણો. હરે કૃષ્ણ. ચલો ફટાફટ, આપણો ટાઈમ જઈ રહ્યો છે. હરે કૃષ્ણ માતાજી. જી બોલો બોલો. ધર્મ ક્ષેત્ર દૈવી રથ કપિધ્વજા શંખનાદ ગાંડીવ ત્યક્તા જીવિતા મોક્ષદા એકાદશી ભાગ્યલક્ષ્મી અને ઋષિકેશ. યસ, ખૂબ સરસ. ફાલ્ગુની સોની માતાજી બોલ્યા. પછી કોણ બોલ્યું? કોમલ માતાજી. યસ, કોમલ માતાજી તમે રિપીટેશન કરો છો કે પહેલા કોઈ ક્લાસ કરેલા છે? ના. ઓકે, તો નોટ ડાઉન કરો છો? હા. યસ, ખૂબ સરસ માતાજી. તો આ રીતે આપણે અર્જુનના ન લડવાના કારણો અને પહેલા અધ્યાયનું નામ શું હતું? હરે કૃષ્ણ. પહેલા અધ્યાયનું નામ શું હતું? પહેલો અધ્યાય અર્જુન વિષાદ. યસ, અર્જુન વિષાદ યોગ. પણ પ્રભુપાદે શું નામ આપ્યું છે? અર્જુનનું સૈન્ય નિરીક્ષણ. યસ, કિરણ માતાજી, જ્વલ્પા જોશી માતાજી બોલી રહ્યા છે. ખૂબ સરસ. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, ખૂબ સરસ. કુરુક્ષેત્રની ભૂમિ પર સૈન્યનું નિરીક્ષણ. યસ, ખૂબ સરસ આરતી માતાજી, ખૂબ સરસ. જો આવી રીતે બધા આમ આન્સરો ધાણી ફૂટે એમ આન્સરો આવે ને તો મને પણ આનંદ થાય કે તમે બધા ખૂબ સરસ રીતે સાંભળ્યું છે ને ધ્યાનથી સાંભળ્યું છે. એ પછી બીજા અધ્યાયમાં આપણે ભગવાનની વ્યાખ્યા જોઈ હતી. અનુભૂતિના તબક્કા. ચલો બોલો બોલો જલ્દી જલ્દી. અનુભૂતિના તબક્કા, ભગવાનને ની અનુભૂતિના તબક્કા. હરે કૃષ્ણ માતાજી. બ્રહ્મ પરમાત્મા. કોમલ માતાજી, હવે વેઇટ, આપણે બીજા કોઈને ચાન્સ આપીએ. હરે કૃષ્ણ. ચલો હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ. પરમાત્મા ભગવાન સચ્ચિદાનંદ. યસ, સોનલ માતાજી, વૈશાલી માતાજી. યસ, દીકના દવે માતાજી બોલો. બ્રહ્મ પરમાત્મા ભગવાન સતચિત આનંદ. યસ, અને આનંદ. ખૂબ સરસ. ઓકે, પછી બીજી પણ એક વ્યાખ્યા જોઈ હતી. હરે કૃષ્ણ. કૌશિકા માતાજી, એમનો હેન્ડ રેઝ હતો. હરે કૃષ્ણ. ભગવાનની બીજી પણ એક વ્યાખ્યા જોઈ હતી. વૈશાલી માતાજી. ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય. હા, તો આ 6 ઈશ્વર્યો હોય ને ભગવાન કહેવાય.
આપણે મનુષ્યમાં એક પણ સાથે આટલા સાથે કોઈ પણ મનુષ્યમાં ઐશ્વર્ય હોઈ શકે નહીં, એ ભગવાનમાં જ હોય. અને એ વ્યાખ્યા કોણે કરેલી? પરાશર મુનિએ. યસ, ખૂબ સરસ. કયા પુરાણમાં? વિષ્ણુ પુરાણમાં. હરે કૃષ્ણ, Yes. વિષ્ણુ પુરાણમાં. યસ, ખૂબ સરસ. આરતી માતાજી, બધા જે જવાબો નથી આપી રહ્યા એ પણ એવું નહીં વિચારવાનું કે આપણે આ છે ને આ આધ્યાત્મિકતાની સીડી આપણે ચડી રહ્યા છીએ, એટલે એવું નહીં વિચારવાનું કે હું શું બોલું છું ને કેવી રીતે બોલું છું. બધા આપણે છે ને શરૂઆત છે, આપણે નર્સરીમાં છીએ, આપણે હજી નાના બાળકો છીએ ગીતાને સમજવા માટે. એમ આપણે વિચારીને આન્સર આપવાના છે. કેવું નાનું બાળક કેવું ફટાફટ બોલે ને, ન આવડતું હોય કે આવડતું હોય પણ તો પણ બોલે. એટલે આપણે આ રીતે બોલવાનું, એમાં કોઈ સંકોચ અને રાખવાનો નહીં. તો બીજા અધ્યાયમાં શરણાગતિ શ્લોક કયો હતો? હરે કૃષ્ણ માતાજી. સાતમો શ્લોક. 7મો શ્લોક. કોને બોલવો છે? બોલો, ચલો. ફોન હેન્ડ રેઝ કરો. આવડે છે કોઈને? કોઈની પાસે ગીતા હોય તો બોલી શકે છે. હરે કૃષ્ણ. બહુ ઇમ્પોર્ટન્ટ છે આ બધા શ્લોકો, એટલે આપણે અત્યારે રિવિઝન કરીએ છીએ. આશાબેન, યસ, હરે બોલો. કૃષ્ણ માતાજી. જી. અર્પણ દોષો વનની ઉપરથી રીટા થઈને સેટિંગ કરો. ખૂબ સરસ. પ્રપન્નમ. પ્રપન્નમ શબ્દ વારે વારે ભગવદ ગીતામાં આવશે, એટલે આપણે એ ધ્યાન રાખવાનું છે. ઓકે, અધ્યાય 3માં. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ કરજો, તમારી વાતોનો અવાજ આવે છે તો બધાને ડિસ્ટર્બ થશે. આપણે બહુ ટાઈમનો આજે ઇમ્પોર્ટન્ટ છે, પછી આપણો કલાકમાં ક્લાસ નથી પતતો. તો અધ્યાય 3માં આપણે કર્મોના પ્રકાર જોયેલા. કયા કયા હતા? હરે કૃષ્ણ. યસ, પન્નાબેન માતાજી, હરે કૃષ્ણ. પન્ના માતાજી, હરે કૃષ્ણ. નહીં, પ્લીઝ. હા, બરોબર, બોલો. કૌશિકા માતાજી બોલ્યા નથી એટલે બોલો. યસ, જે બોલ્યા હોય હવે થોડાક આપણે બીજાને ચાન્સ આપીએ. ઓકે. યસ, કર્મના પ્રકારો. વિકર્મ, વિકર્મ, સકામ યસ, સાત્વી માતાજી. નિષ્કામ કર્મ, અકર્મ, હા, સકામ કર્મ, સકામ કર્મ. યસ, પછી વિકર્મ. વિકર્મ. નિષ્કામ કર્મ. યસ, ખૂબ સરસ. તો આપણે આ બધા કર્મોના પ્રકારોને પણ આપણે જાણવા જોઈએ, અને એ રીતે આપણે તો બીજું આપણે ભગવાને કીધું તું ભોગ ઐશ્વર્યમાં રચ્યો પચ્યો રહીશ તો બુદ્ધિ જે છે એ દ્રઢ સંકલ્પ યુક્ત બુદ્ધિ નહીં થાય. તો એના માટે ભગવાને કયો શબ્દ વાપરેલો? 2.44 શ્લોક. શબ્દ કયો હતો? કઈ બુદ્ધિ? બુદ્ધિને ભગવાને કયો શબ્દ કીધેલો? સંસ્કૃત વર્ડ કઈ બુદ્ધિ? તો વ્યવસાયાત્મિકા બુદ્ધિ. દ્રઢ સંકલ્પ યુક્ત બુદ્ધિ ક્યારે થશે? કે જ્યારે આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરીશું, ત્યારે આપણી બુદ્ધિ જે છે દ્રઢ સંકલ્પ વાળી થશે. અને અધ્યાય 3માં બીજું ભગવાને એ પણ કીધું કે ઇન્દ્રિયો, મન, બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે, અને એ કામ જે છે એ વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. તો વાસ્તવિક જ્ઞાન આપણે શું લીધું બીજા અધ્યાયમાંથી? આપણે શું યાદ રાખવાનું છે જિંદગી ભર? હરે કૃષ્ણ. વાસ્તવિક જ્ઞાન શું છે? આપણે બીજા અધ્યાયમાં કયો મહત્વનો પોઈન્ટ હતો? હરે કૃષ્ણ. વાસ્તવિક જ્ઞાન શું છે? ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. કામ એટલે ઈચ્છાઓ. આ બધું ખૂબ ઉપયોગી છે કે આપણે શું શીખ્યા ભગવદ ગીતામાંથી 1 થી 6 અધ્યાયમાં. તો હરે કૃષ્ણ. જલ્પા માતાજી, રિપીટર્સ બોલો. હરે કૃષ્ણ. બીજા અધ્યાયમાંથી મહત્વનો પોઈન્ટ કયો હતો? વાસ્તવિક જ્ઞાન શું છે? હરે કૃષ્ણ માતાજી. આપણે આપણા શરીર આત્માથી ખૂબ સરસ. ડોક્ટર રાજર્ષિ માતાજી બોલ્યા, પછી બધા બોલ્યા. હા માતાજી. યસ. હેલો માતાજી. જી. આપણે આ શરીર નથી, હા, આપણે આત્માઓ છીએ. યસ, પછી ખૂબ સરસ. આત્મા આપણા હૃદયમાં સ્થિત છે. યસ, યસ. આપણે ઓકે. આત્માને જોઈ શકતા નથી.
ખૂબ સરસ માતાજી, આગળ કૃષ્ણએ જઈએ. કરેલી કોઈ Okay. પણ નાની સેવા યસ એ નાની યસ નથી. યસ, ખૂબ સરસ માતાજી, તમે પણ નોટ ડાઉન કરતા લાગો છો. હા માતાજી. યસ, ખૂબ સરસ. તો આ રીતે નોટ ડાઉન કરો ને તો આપણને પણ આનંદ આવે, આપણું જ્ઞાન જે છે એ પણ આગળ વધતું જાય. તો ચોથા અધ્યાયમાં ભગવાને એમના સ્વરૂપનું દર્શન કરાવ્યું અને ભગવાને કીધું કે ભગવાને કીધું કે ભગવાન માટે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ અને ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવા જોઈએ. તો ભગવાન કોણ છે? હરે કૃષ્ણ. આપણે શાંતિ ફોર્મ્યુલાનો શ્લોક જોયો હતો. હું તમને હિન્ટ આપું છું કે ભગવાન કોણ છે. ચલો, ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. શાંતિ ફોર્મ્યુલા આ ખૂબ જરૂરી છે. આ શ્લોક આપણે જો શરણાગતિ શ્લોક પણ ઇમ્પોર્ટન્ટ છે, પછી એક આ શાંતિ ફોર્મ્યુલા એ પણ એક આ શ્લોક પણ ઇમ્પોર્ટન્ટ છે. વારે વારે ભોક્તારમ યજ્ઞ તપસામ, ભગવાન કોણ છે? તો ભગવાન અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે. બધા યજ્ઞોનો સ્વામી કોણ છે? ભગવાન છે. સુહૃદમ સર્વભૂતાનમ, તો બધા જીવોના મિત્ર, શુભેચ્છક મિત્ર ભગવાન છે. હવે આપણા જે પણ સગાવાલા જે છે કે પડોશીઓ છે કે એ બધા જે પણ છે ને એ બધા આપણા અહીંયાના જન્મ સુધીના જ છે, પણ ભગવાન જે છે એ આપણા જન્મ સુધીના આપણા મિત્ર તરીકે રહેશે. અને સર્વલોક મહેશ્વરમ, તો સર્વ લોકોના મહેશ્વર છે ભગવાને આપણને ચોથા અધ્યાયમાં સમજાવ્યું. તો યોગ એટલે શું? હરે કૃષ્ણ. યોગ એટલે શું? ભગવાન સાથેનું ભગવાન સાથેનું યસ, ખૂબ સરસ. કેશવ ને મધુસૂદન કેમ કીધા છે ભગવાનને? હરે કૃષ્ણ. કેશવ ને મધુસૂદન. હા માતાજી, કેસી નામના દૈત્યને માર્યો હતો એટલે. યસ રાક્ષસને માર્યો. યસ, મધુ નામના રાક્ષસને માર્યો ખૂબ એટલે સરસ, ખૂબ સરસ. યસ યસ. તો પછી પાંચમા અધ્યાયમાં ભગવાને કીધું કર્મનો ત્યાગ કરવા કરતા ભક્તિયુક્ત કર્મ કરવું વધારે શ્રેષ્ઠ છે. ભગવાનને ઢોંગી અને મિથ્યાચારી, હરે કૃષ્ણ મ્યુટ કરજો. ભગવાનને ઢોંગી મિથ્યાચારી લોકો ગમતા નથી. અને ભગવાને પાંચમા અધ્યાયમાં પણ આપણને સમજાવ્યું કે આપણે આપણી નિયત ડ્યુટીમાં, આપણને જે પણ ડ્યુટીમાં ભગવાને મૂક્યા છે એ ડ્યુટીમાં રહી અને આપણે કર્મ કરવાના છે. કર્મ કરવાનું છોડવાનું નથી. ભગવાને કીધું શરીરના નિર્વાહ માટે પણ કર્મ કરવું જરૂરી છે, પણ ભગવાનના ને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે. અને છઠ્ઠા અધ્યાયમાં, કાલનો જે અધ્યાય હતો એમાં ભગવાને કીધું કે કૃષ્ણ ઉપર મનને એકાગ્ર કરવું એ જ સર્વશ્રેષ્ઠ યોગ છે. અત્યારે આપણે યોગની વ્યાખ્યા જે છે એ ચેન્જ કરી નાખી છે આપણે લોકોએ. તો ભગવાને આપણને શું કીધું છઠ્ઠા અધ્યાયમાં? કે ભગવાનમાં મન એકાગ્ર કરશે એ સર્વશ્રેષ્ઠ યોગી છે. તો આજનો 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ. તો ખૂબ સરસ આજનો પણ અધ્યાય છે. આજના અધ્યાયમાં ભગવાન એમની શક્તિઓનો પરિચય કરાવે છે આપણને. તો અને આ જે હવે બીજો પડાવ સ્ટાર્ટ થાય છે આપણને 1 થી 6 અધ્યાયમાં ભગવાને આપણને કર્મ દ્વારા ભક્તિ કરવાનું આપણને સૂચના આપી. હવે ભગવાન જે છે એ પ્રોપર ભક્તિ યોગ, આ જે 6 અધ્યાય છે 7 થી 12, તો એ 6 અધ્યાયમાં ભગવાન ભક્તિ યોગ જે છે, આ વચ્ચે ભક્તિ યોગ જે છે ખૂબ ઘરેણા જેવા છે. આ જે 6 એ 6 અધ્યાય કે આપણે જેને કહેવાય ને કે બોક્સમાં આપણે ઘરેણું કેવું આપણે મૂકીને સાચવીએ, તો એવી રીતે આ 6 અધ્યાય છે એ ઘરેણા જેવા છે. કે જેમ કે આપણે રાજાની સવારી કે આપણે વડાપ્રધાનની સવારી આવતી હોય આપણા દેશમાં ને આપણા શહેરમાં, તો કેવું કે ભાઈ વડાપ્રધાનની ગાડી વચ્ચે હોય અને આજુબાજુ એમના સિક્યોરિટી ગાર્ડ હોય. તો એ રીતે ભગવાને પણ ભક્તિ યોગને વચ્ચે રાખ્યો છે. તો આ રીતે આપણે ખૂબ સરસ રીતે સમજવાનો છે આજનો અધ્યાય. તો અધ્યાયનો જે આ પહેલો શ્લોક છે એ પહેલા શ્લોકમાં ભગવાન કહે છે કે મયા સક્ત મના પાર્થ યોગમ યુંજન્મ આદશ્રય અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તચ્છૃણુ. ભગવાન કહે છે હે પૃથા પુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી મનને મારામાં અનુરૂપ્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. જો ભગવાને કીધું કેવી રીતે સંદેહ રહિત, અસંશયમ. ભગવાને શબ્દ અહીંયા યુઝ કર્યો છે શ્લોકમાં, અસંશયમ, એટલે કે કોઈ પણ શંકા રાખ્યા વગર.
તું મને કેવી રીતે જાણી શકીશ અને મારી ભાવનાથી પૂર્ણ રહી મનને મારામાં અનુરૂપ્ત કરીશ અને આ યોગાભ્યાસ એટલે કે ભગવાનને પામવાનો યોગ, જે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ ભગવાનને આપણે કેવી રીતે પામવા, ભગવાન સુધી આપણે કેવી રીતે જવું, એના માટેનું ભગવાને યોગ અને જ્ઞાન આપેલું છે. અને આ જ્ઞાનને ભગવાને યોગ કીધો છે. મયા સક્ત મના પાર્થ. મયા સક્ત એટલે એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ વર્ડ છે કે મારામાં આસક્તિ. મયા મારા, ભગવાને મારો, મામ શબ્દ તો બહુ ભગવદ્ ગીતામાં આવે છે, મને મને મને. તો મયા શબ્દ જે છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. મારામાં આસક્તિ ધરાવ, મારામાં આશ્રય લે. કૃષ્ણ ભાવના મૃતમાં યુંજન મદા આશ્રય, મારામાં આશ્રય લે. આપણે એમ વિચારીએ કે ભાઈ મારી પાસે આટલા કરોડ રૂપિયા છે અને આટલું હું ધન ભેગું કરી લઉં, હું પૈસા ભેગા કરી લઉં અને હું સિક્યોર થઈ જઈશ, તો એ થઈ શકે નહીં. તો જો આપણે ગમે તેટલું આપણી પાસે ધન સંપત્તિ વૈભવ હશે, પણ જ્યાં સુધી ભગવાનના શરણમાં નહીં જઈએ ત્યાં સુધી આપણને શાંતિ મળશે નહીં. એટલે ભગવાનનો જો આશ્રય લઈશું તો આપણે નિશ્ચિંત રહી શકીશું. અને 2.40 માં ભગવાને કીધેલું કે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. તું મોટામાં મોટા ભયથી પણ તું બચી જઈશ. હવે સપોઝ આપણે વિચારીએ કે ભાઈ આપણે ધન સંપત્તિ ભેગી કરી લઈશું, પણ ન જાણ્યું જાનકી નાથે શું થવાનું, એટલે આપણને મોટામાં મોટો કોઈ રોગ આવી ગયો કે એ બધું થઈ ગયું, તો કોણે જાણ્યું છે કે પૈસાને પાવરને કરવાનું શું? તો એ માટે. અને બીજો છે કે તચ્છૃણુ, ભગવાને કીધું અહીંયા તચ્છૃણુ નો મિનિંગ છે સાંભળ. જો હવે ભગવાને કીધું હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી. એટલે આજે સાંભળવું જે છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. નવદા ભક્તિમાં પણ આપણે શ્રવણમને ખૂબ ઇમ્પોર્ટન્ટ જે છે કે સાંભળવાથી જેમ જેમ આપણે ભગવાનના નામ રૂપ ગુણ લીલાઓને સાંભળતા જઈશું એમ એમ આપણી ચેતના શુદ્ધ થતી જશે. અને જેમ જેમ આપણી ચેતના શુદ્ધ થતી જશે એમ એમ આપણો જે ભગવાન સાથેનો સંબંધ જે છે એ ગાઢ થતો જશે. તો આ રીતે ખૂબ મહત્વના છે. શ્રવણમ એ ખૂબ મહત્વનું છે. અહીંયા પણ ભગવાન અર્જુનજીને સાંભળ કે છે, તચ્છૃણુ ભગવાનને કે છે. બીજો શ્લોકમાં ભગવાન કે છે હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિયગમ તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. હવે ડે બાય ડે ભગવાન જે છે એ આ જ્ઞાનને હાયર એન્ડ હાયર કરતા જાય છે. અને ભગવાન અહીંયા અર્જુનજીને કહી રહ્યા છે કે આપણી સેન્સીસ દ્વારા જે જાણી શકાય, અને એક તો આપણા વિચાર શક્તિની જે બહાર હોય એવું પણ હું તને જ્ઞાન આપીશ. હવે તું સાંભળ. ત્રીજા શ્લોકમાં આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ શ્લોકમાં, કે ભગવાને કીધું છે મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયેત યતતામપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ. હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. જો હજારો મનુષ્યાણામ સહસ્રેષુ ભગવાને કીધું. જો અહીંયા બાજુમાં પણ ચિત્ર આપેલું છે કે મેરેથોનનું ચિત્ર છે. મેરેથોનમાં કેટલા લોકો દોડતા હોય છે, પણ જે એન્ડ સુધી કે કોણ લોકો પહોંચી શકે છે કે જેને દ્રઢ નિશ્ચય, જેને કહેવાય ને વ્યવસાયાત્મિકા બુદ્ધિ વાળા જે માણસો હશે કે જે ભગવાનમાં મન એકાગ્ર કરે છે એ લોકો પહોંચી શકે છે. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે હવે આપણે આ જો શ્લોકને સમજવો હોય ને સારી રીતે, તો આપણે આ જે ભગવદ્ ગીતાનો જે મેસેજ છે કે આ જે કોર્સનો જે મેસેજ છે એ વિશ્વમાં એટલી બધી જગ્યાએ પહોંચે છે. અને આ ખાલી ભારતની વસ્તી આપણી જે છે કે જેને કહેવાય કે 700 કરોડની છે, તો આ વિશ્વમાં તો એટલી બધી જગ્યાએ આ બધા મેસેજો પહોંચે છે. પણ એમાંથી અત્યારે તમે 50 લોકો જ કેમ છો અહીંયા, એ વિચારવાની જરૂર છે કે ભગવાનની એટલી કૃપા હોય અને સુકૃતિ હોય ત્યારે આપણને આ અવસર મળે. તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે તમે લોકો આપણે જે બધા છીએ એ ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ, ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ, ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ. એટલે ભગવાનને આ જેને કહેવાય ને કે ભગવાનની સુકૃતિ હોય ત્યારે જ આ અવસર મળી શકે. અને આ ભગવાને આ શ્લોક દ્વારા આપણને આ સમજાવી દીધું કે હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા
પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. જો ભગવાને કેટલું શ્લોક દ્વારા આપણને હજી પણ ભગવાન ઘણું બધું આપણને શ્લોકો દ્વારા ખૂબ જ જ્ઞાન આપ્યું છે ભગવદ્ ગીતામાં. તો આ જે મેરેથોન છે એમાં આ રીતે અમુક જ લોકો જે છે કે એ સિદ્ધિ સુધી પહોંચી શકે છે. એટલે જો જ લોકોને એવી ઈચ્છા થાય છે ભગવદ્ ગીતા સમજવાની, અને એ બી જો હવે આપણે ગ્રુપ બન્યું એમાં પણ લગભગ 200 થી 250 જણાનું ગ્રુપ બન્યું છે, પણ તે છતાં પણ જે જોઈન થવા વાળા છે એમાં 50 જણ જ છે. હવે રેકોર્ડિંગ કોઈ આપણે એવું કોઈની ભાવનાઓને ઠેસ નથી પહોંચાડવાની. કોઈ બધા રેકોર્ડિંગ પણ સાંભળતા હોય, કોઈ વર્કિંગ વુમન હોય, કોઈને આ ટાઈમ અનુકૂળ ન આવતો હોય તો રેકોર્ડિંગ પણ સાંભળતા હશે. પરંતુ આપણને એમ થાય કે આ એક વિચારવાની બાબત છે કે આમાંથી તમે, અને હજી પણ 18 દિવસ સુધી જોડાયેલા કેટલા રહેશે એ પણ આ જેને કહેવાય કે એક વિચારવાની જરૂર છે કે ભાઈ આ આવું કેમ. તો એ ભગવાનની સ્વીકૃતિ અને ભગવાનની કૃપા હોય તો જ આ ટાઈમ નીકળી શકે કે ભગવાન તમે બધા જે 1.5 કલાકનો ટાઈમ અત્યારે આપી રહ્યા છો તમારા દ્રઢ નિશ્ચય દ્વારા, તો તમે બધા જે છો એ બધા વંદનીય છો. તો આ રીતે આ ખૂબ જે શ્લોક છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આધ્યાત્મિક વિજ્ઞાનમાં જિજ્ઞાસુ હોય એને સાચા ગુરુ કરવા જોઈએ, અને આ બધા જે નિયામક સિદ્ધાંતો હોય એને પાળવા જોઈએ. તો આપણે વાત કરી હતી કે પરમાત્મા સજીવો એટલે જે પણ સજીવો છે એના હૃદયમાં રહેલા છે, અને આપણે એ સમદ્રષ્ટિથી જોવા પડે, અને એ સમદ્રષ્ટિથી જો બધા જીવોને આપણે જોઈએ છીએ તો આપણે માંસાહાર ન કરવો જોઈએ. એ પછી ગેમ્બલિંગ એટલે કે જુગાર, પછી છે કે જે નશો એટલે કે દારૂ, સિગારેટ અને એ બધા જે વ્યસનો છે એ પણ ન કરવા જોઈએ. અને અનમેરિટલ સેક્સ એટલે કે જે આપણે લગ્નની બહાર જે આપણે જે થાય છે તો એ પણ ન કરવું જોઈએ. તો આ બધું જે છે એ આપણે ભક્તિમાં જો આધ્યાત્મિક તેની સીડી ચડવી હોય તો આ બધા આપણે ધ્યાન રાખવું જોઈએ. એ પછી ભગવાન 4થા શ્લોકમાં કહે છે કે ભૂમિ રાપો નલો વાયુ ખમ મનોબુદ્ધિ રેવચ અહંકાર ઇતિ યમ મે ભિન્ના પ્રકૃતિ રષ્ટદા. તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. જો હવે શું કીધું? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ એ શું કીધું ભગવાને? 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. તો આ અને આપણું શરીર શેનું બનેલું છે? 5 તત્વોનું. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, પંચ મહાભૂતોમાંથી આપણું શરીર બનેલું છે. તો એ રીતે પણ આપણે ભગવાનની શક્તિ થયા, અને આપણે મનુષ્ય જે છીએ, આપણે જે પણ સજીવો જે છે એ ભગવાનની ચડિયાતી શક્તિ છે. પણ આપણને બધા આપણા કર્મ અનુસાર આપણને શરીર આપવામાં આવે છે. તો આપણે આ રીતે સમજવાનું છે. અને મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન શક્તિઓ છે ભગવાને કીધું. તો મન જે છે એ લાઈક અને ડિસલાઈક કરે, એટલે કે આ ગમે છે અને આ નથી ગમતું, તો એ બધું શું કરે છે? મન કરે છે. પછી બુદ્ધિ, તો બુદ્ધિ છે કે ભાઈ આ કરવું જોઈએ, આ નથી કરવું, તે ડિસાઈડ કરે એટલે બુદ્ધિ. એ પછી આવે છે અહંકાર. તો અહંકાર જે છે એ ખૂબ સંસારના દુઃખનું કારણ છે. પણ અહંકાર જે છે એ 2 ટાઈપનો હોય છે, કે એક ખોટો અહંકાર અને એક સાચો અહંકાર. તો ફોલ્સ ઇગોમાં કે ભાઈ હું આ પોઝિશન પર છું અને મારી પાસે આટલો પાવર છે અને મારી પાસે આટલા પૈસા છે, મેં આ કર્યું, મેં પેલું કર્યું, અને એટલે આ બધો જે છે એ આપણો મિથ્યા અહંકાર કહેવાય, આપણું અજ્ઞાન છે. પણ એક જે છે કે ટ્રુ ઈગો, તો ટ્રુ ઈગોમાં આપણને થવું જોઈએ કે નહીં, આપણે ભગવાનના ભક્ત બનવું જોઈએ, આપણે ભગવાનની ભક્તિ સેવા કરવું જોઈએ. તો આ એ જે છે એ સાચો અહંકાર પણ હોવો જોઈએ આપણામાં. તો આ રીતે આપણે અહંકાર રાખવાનો છે, પણ આ રીતનો અહંકાર રાખવાનો છે, આ મિથ્યા અહંકાર રાખવાનો નથી. તો આ રીતે ખૂબ સરસ રીતે ભગવાને આપણને બધા શ્લોકોમાં એટલું સરસ જ્ઞાન આપ્યું છે. તો આ રીતે તો આપણે જે સજીવો જે છે એ ભગવાનની પરાશક્તિ એટલે કે ચડિયાતી શક્તિ છે. તો અને આપણે આ જેને કહેવાય ને કે પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ, જળચર જીવો થી માંડીને બધા જે પણ સજીવ જે જીવો છે એ બધા, એટલે એમાં આપણે મનુષ્ય પણ આવી ગયા, તો એ બધા જે છે ભગવાનની ચડિયાતી શક્તિઓ છે. હવે ભગવાન કે છે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ મને જ જાણ.
જો ભગવાને કહી દીધું આપણને, અને આપણે આ ગોલોક ચાટમાં પણ જોયેલું કે ભગવાન જે છે એમના રંધ્રોમાંથી અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, અને અનેક બ્રહ્માંડોમાંથી અનેક બ્રહ્માંડોમાં પાછા પોતે ભગવાન ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે પ્રવેશ કરે છે, અને તે છતાં પણ ભગવાન તો તેના તેજ રહે છે, પૂર્ણના પૂર્ણ રહે છે. એટલે ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ, પુરુષોમાં ઉત્તમ ભગવાનને કીધા છે. ભગવાનના અનેક વિસ્તારો થાય છે, પણ ભગવાન પૂર્ણના પૂર્ણ કીધા છે. અને અહીંયા શું કીધું કે જે જગતમાં ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. તો આપણે ભગવાનને જાણવા હોય, હવે આપણે અહીંયા ભૌતિક જગતમાં છીએ, મટીરિયલ વર્લ્ડમાં છીએ, તો ભગવાનને આપણે કેવી રીતે જાણી શકીએ? હવે આપણી એક છે ને મેન્ટાલિટી થઈ ગઈ છે કે આપણે જેને જોયું ન હોય ને એને આપણે માનવા માટે તૈયાર હોતા નથી. એટલે આપણને અત્યારે પણ ઘણા એવા નાસ્તિક લોકો છે કે ભાઈ ભગવાન જેવું કાંઈ છે જ નહીં એવા માનનારા પણ લોકો છે, પણ એવું શક્ય નથી. ભગવાન છે, વ્યક્તિ રૂપે પણ ભગવાન હાજર છે. તો ભગવાનને જાણવા હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ ભગવાનને? તો ભગવાન હવે કહે છે, હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. સત્ય, જો અહીંયા ભગવાને તત્વ કીધું, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. હવે આપણને એમ થાય, પહેલા પણ ભગવાને કીધું તું પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, પ્રકૃતિનો પણ અધિષ્ઠાતા હું છું. તો આ જે પણ પ્રકૃતિમાં આપણે રહી રહ્યા છીએ, ભૌતિક જગતમાં પણ પ્રકૃતિ, ભગવાને આપણા માટે કેટલું સરસ સર્જન કર્યું છે કે મારા બાળકોને કઈ તકલીફ ન પડે. જાત જાતના શાકભાજી, ફળ, ફ્રૂટ, ધન, ધાન્ય આપણને કેટલું બધું ભગવાને આપ્યું છે. સૂર્યપ્રકાશ, ઓક્સિજન, પાણી, એટલું બધું આપ્યું છે. અને ભગવાન શું કે છે અહીંયા, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. અને પરમ સત્ય કોણ છે? તો ભગવાન કૃષ્ણ છે. અને આપણને એમ થાય કે ભાઈ આ બધા જે ગ્રહો છે ને આ સૂર્ય, ચંદ્ર, એ બધા શું ભગવાનની જે શક્તિઓ જ છે. અને આ બધું કેવી રીતે ચાલી રહ્યું છે? આપણને એમ થાય કે આ બધું કેવી રીતે ચાલી રહ્યું છે? તો આ કઈ બાય ચાન્સ ચાલી રહ્યું છે? નહીં, ભગવાનની શક્તિથી આ બધું ચાલી રહ્યું છે. અને ભગવાન નિયંત્રિત કરે છે બધું. પ્રકૃતિને પણ નિયંત્રિત કરવા વાળા ભગવાન છે. આપણા હાથમાં કાંઈ નથી. અને આપણે જોયું ને પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, તો એ આપણું શરીર પણ ભગવાનની આપેલી દેન છે. આપણું શરીર પણ આપણું નથી. આપણા કર્મ અનુસાર આપણને શરીર મળે છે. તો આ ખૂબ મહત્વનો અધ્યાય છે. આમાંથી ખૂબ જ સરસ રીતે, જેવી રીતે જેને કહેવાય ને ભગવાને કીધું કે મણી સૂત્રે મણી ગણા ઈવ, એટલે કે જેવી રીતે દોરામાં, મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે એવી રીતે સર્વ મારા આધારે રહેલું છે, ભગવાને કીધું. તો કૃષ્ણ ભગવાન કોણ છે? સર્વલોક મહેશ્વરમ. કૃષ્ણ ભગવાન કરતા સુપીરિયર કોઈ નથી. અને આના ભગવાન આજે શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા, બ્રહ્મ સંહિતા, બધા વેદો, પુરાણોમાં પણ અનેક જેને કહેવાય કે રેફરન્સ આપેલા છે. અને કે ભગવાન જે છે એ પૂર્ણ પુરુષોત્તમ છે. તો આ રીતે આપણે ખૂબ સરસ, જો આપણે ભૌતિક જગતમાં જો ભગવાનને જાણવા હોય તો કેવી રીતે જાણવા જોઈએ? તો અહીંયા એક જે છે કે ભગવાન કહે છે કે રસો હમપ્સુ કૌંતેય પ્રભાસ્મી શશી સૂર્યયો પ્રણવ સર્વ વેદેશુ શબ્દ ખે પૌરુષમ ઋષુ. તો ભગવાન કહે છે, હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓંકાર છું, હું આકાશમાં શબ્દ તથા મનુષ્યોમાં સામર્થ્ય છું. ભગવાન આ શ્લોકમાં કહી રહ્યા છે. તો રસો એટલે કે રસ એટલે કે સ્વાદ, પછી અપ્સુ, રસો હમ અપ્સુ એટલે અપ્સુ એટલે જળ, પછી પ્રભા એટલે પ્રકાશ, શશી એટલે ચંદ્ર, સૂર્યયો, શશી સૂર્યયો એટલે કે સૂર્ય અને ચંદ્ર, પ્રણવ એટલે ઓમકારના જે 3 શબ્દો છે, અ ઉ મ, એ પ્રણવ એટલે કે શબ્દો, ઓમકારના શબ્દો. ઓમ જે શબ્દ છે એ પણ ભગવાન પોતે જ છે. વેદેશુ શબ્દ એટલે ધ્વનિ, અને ખે એટલે આકાશ, અને પૌરુષમ એટલે સામર્થ્ય, અને નૃષુ એટલે મનુષ્યોમાં. તો આ રીતે ભગવાને ખૂબ સરસ આપણને કીધું. તો ભગવાન આપણે જ્યારે પણ પાણી પીએ ત્યારે ભગવાનને યાદ કરવાના. આ ખૂબ જ ઇફેક્ટિવ પ્રોસેસ છે. આપણે ભગવાનને જો યાદ કરીને પાણી પીએ, આપણને
જો પાણી વગર આપણે જીવી ન શકીએ, સૂર્યપ્રકાશ વગર આપણે જીવી ન શકીએ, ઓક્સિજન વગર આપણે જીવી ન શકીએ. ઓક્સિજનની મહત્તા તો આપણે કોરોના કાળમાં આપણે જોઈ લીધી બધાએ કે આપણે જેને કહેવાય ને કે એક બોટલના નહીં તો 50,000 60,000 થઈ ગયા હતા, અને એ જરૂરત વાળા લઈ પણ લેતા હતા, અને ખૂબ બધાએ ઓક્સિજનનું મહત્તા જે છે એ ખૂબ આપણે સમજી ગયા કે શું છે. તો આ રીતે ભગવાનની શક્તિઓ છે આ બધું, અને ભગવાને આપણા જેવા બાળક, ભગવાનના આપણે બાળકો છીએ. ભગવાન કહેશે આગળ હજી પણ, અહમ બીજ પ્રદ પિતા, હું બીજ આપનારો પિતા હું છું. તો આ રીતે ભગવાનને જાણવા હોય તો આપણે આ પ્રકૃતિને જાણવી પડે, અને આમ ભગવાને આપણને પાણી, સૂર્યપ્રકાશ બધું આપણા માટે બનાવી આપ્યું છે, અને આપણે એ આ બધી જેને કહેવાય ને કે આપણે બધાનો ઉપભોગ કરી રહ્યા છીએ. આ બધું ભગવાનની માલિકીનું છે અને આપણે ઉપભોગ કરી રહ્યા છીએ. તો આપણે ભગવાનની સેવા કરવી જોઈએ. આપણા માટે આ બધું બનાવેલું છે. આપણે તો અહીંયા મહેમાન છીએ ભૌતિક જગતમાં, તો આપણે ભગવાનને ભોગ ધરાવી અને એનો પ્રસાદ આપણે ગ્રહણ કરવો જોઈએ. ભગવાનની સેવા, પૂજા, અર્ચના કરવી જોઈએ, અને આ આપણું એક જેને કહેવાય ને કે ફરજ છે, એ ફરજ સમજી અને આપણે કરવું જોઈએ. અને આ આપણે કરશું તો આપણે ભગવાનમાં મન એકાગ્ર કરી શકીશું. અને હજી પણ ભક્તિ યોગ આગળ ખૂબ સરસ રીતે ભગવાન સમજાવશે. તો હવે ભગવાન કહે છે 9મા શ્લોકમાં, હું પૃથ્વીની આદ્ય સુગંધ તથા અગ્નિની ઉષ્ણતા છું. હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ છું. અગ્નિની ઉષ્ણતા, આદ્ય સુગંધ પૃથ્વીની. જો આપણે ક્યારેક વરસાદ આવે ને ત્યારે માટીમાંથી એટલી મીઠી સુગંધ આવતી હોય ને, અને એ સુગંધ આપણને ગમતી હોય છે. હા, તો આજે જેને કહેવાય કે પૃથ્વીની આદ્ય સુગંધ ભગવાન પોતે છે. તો આપણે આ બધું ખૂબ જ જાણવાની જરૂર છે કે આપણે ભગવાનને, ભૌતિક જગતમાં આપણને દેખાતા નથી ભગવાન, પણ ભગવાનને જાણવા હોય તો ભગવાનને કેવી રીતે જાણી શકીએ? તો આ રીતે આપણે ભગવાનને જાણી શકીએ. 10મો શ્લોક કે છે, હે પૃથાપુત્ર, જાણી લે કે હું જ સર્વ જીવોનું આદિ બીજ છું, બુદ્ધિમાનોની બુદ્ધિ છું, અને સર્વ શક્તિશાળી પુરુષોનું તેજ હું છું. જો કેટલું બધું હવે આજના અધ્યાયમાં છે ને ભગવાન પોતાની શક્તિઓનો પરિચય કરાવે છે. બુદ્ધિમાનોની બુદ્ધિ છું, તો બુદ્ધિ કોણ આપે છે? ભગવાન આપે છે. ત્યારે આપણે કાર્ય કરી શકીએ છીએ, અને એ કાર્ય કરવાની બુદ્ધિ ભગવાન આપે છે. જ્યારે મન એકાગ્ર કરીએ ભગવાનમાં ત્યારે, અને એ પછી આપણને જે સક્સેસ મળે છે એને ત્યારે આપણે બધાને 10 માણસોને કહેતા ફરીએ છીએ કે ભાઈ આ તો મેં કર્યું, પણ બુદ્ધિ આપનાર કોણ છે? ભગવાન છે. તો આ ખૂબ જરૂરી છે સમજવાનું. તો હવે જે 8 થી 11 શ્લોકમાં ભગવાને આ બધું સમજાવ્યું છે કે ચંદ્ર સૂર્યનો પ્રકાશ હું છું, પાણીનો સ્વાદ હું છું, વૈદિક મંત્રોમાં ઓમકાર હું છું. તો આપણે જોયું કે જેને કહેવાય ને કે ભાઈ બધા જ જે પણ જો આપણે મંત્રો હશે ને એ બધા ઓમ થી ચાલુ થતા હશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણમ, એટલે એ રીતે. પછી ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યમ, પછી એટલે એ રીતે ઓમ નમઃ શિવાય. તો આ જે ઓમ જે છે એ પણ ભગવાન પોતે છે. ભગવાને શું કીધું, અને આ બધા શ્લોકો દ્વારા સમજાવેલું છે. તમે બધા ભગવદ્ ગીતામાં વાંચો. આપણે અહીંયા બધા શ્લોકો કવર કરી શકીએ એમ છીએ નહીં, એટલા માટે આપણે આ રીતે અહીંયા કોષ્ટક બનાવેલું છે. તો વૈદિક મંત્રોમાં ઓમ હું છું, એ પછી આ રીતે બધું આપણે તમે અભ્યાસ કરજો. જ્યારે ક્વિઝ આપો ત્યારે આ PDF જે છે એ એમાં સામેલ કરેલી હોય છે. તમે બધા અભ્યાસ કરજો. તો મજબૂત જુસ્સો અને ઈચ્છાથી, એટલે કે શક્તિ પણ ભગવાન આપે છે. અને આપણે જાણ્યું કે પરમાત્મા રૂપે આપણા હૃદયમાં ભગવાન વિરાજમાન હોય છે. પરમિશન પણ આપે છે અને સાક્ષી પણ આપે છે, પણ એ પરમિશનનો આપણે દુરુપયોગ કરતા હોઈએ છીએ, એટલા માટે આપણે દુઃખી થતા હોઈએ છીએ. તો હવે 12મા શ્લોકમાં ભગવાન કહે છે કે તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સત્વગુણી હોય, રજુગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વ કંઈ છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલ્કિ તેઓ મારે આધીન છે. જો ભગવાને 3 ગુણો જે બનાવ્યા છે એ પણ ભગવાનને આધીન નથી. ભગવાન એનાથી પરે છે, એટલે ભગવાનને નિર્ગુણ કહ્યા છે. ભગવાન ગુણો, સગુણ તો છે જ, પણ ભગવાનને કોઈ કર્મના બંધનો લાગતા નથી. અને ભગવાન આ પ્રકૃતિના ગુણોને, આપણે પ્રકૃતિના ગુણો વિશે આપણે આગળ ખૂબ સરસ રીતે સમજીશું. પણ ભગવાન જે છે એ એમને આ વસ્તુ, બધા કર્મના બંધન ને બધું જે છે આપણને લાગે છે, પણ ભગવાન જે છે એ
આ રીતે બંધાતા નથી. ભગવાનને કોઈ કર્મના બંધનો નથી, કોઈ પ્રકૃતિના ગુણોથી બંધાતા નથી, પણ ભગવાન જે છે એ ભગવાને કીધું કે બલકે તેઓ મારે આધીન છે. તો આ રીતે ખૂબ સરસ સમજવાનું છે. ભગવાને કીધું 3 ગુણો દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. જુઓ, 3 ગુણો દ્વારા મોહ પામેલું. તો આપણે આ જે સત્વ, રજસ તથા તમસ ના આ જે ગુણો જે છે એમાં આપણે બંધાયેલા થઈએ છીએ અને એના દ્વારા આપણે બદ્ધ થઈએ છીએ અને આ ગુણો દ્વારા આપણે કર્મ કરતા હોઈએ છીએ. અર્જુનજીએ એક શ્લોકમાં પણ કીધું છે કે હે ભગવાન, કોઈ વાર એવું થાય છે કે પાપ કર્મ કરવા નથી હોતા તે છતાં પણ થઈ જાય છે. તો એ કેવી રીતે થઈ જાય છે? તો આ 3 ગુણો દ્વારા થઈ જાય છે. તો આપણે ખૂબ સરસ આગળ પણ સમજીશું. તમે બધા જોડાયેલા રહેજો. એ પછી ભગવાન કે છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. આપણે વાત થઈ હતી ને કે આપણે બધા મોહ માયામાં છીએ અને આ મોહ માયાને જીતવી ખૂબ જ દુષ્કર છે. તો અને ભગવાન અહીંયા કહે છે કે જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. જો આ ખૂબ સુંદર ચિત્ર છે. કેવા ભગવાન ગરુડ ઉપર આવી અને જેને કહેવાય ને કે ભવસાગરમાંથી ભક્તને બચાવી રહ્યા છે. કેવા પોતે હાથ નીચે કરી અને બચાવી રહ્યા છે સાગરમાંથી મનુષ્યને. તો આવી રીતે જો આપણે પણ ભગવાનને શરણાગત થશું, ભગવાનમાં મન એકાગ્ર કરીશું, તો આપણા જે ઇન્દ્રિયોના જે ઘોડા છે એ દોડવાના બંધ થઈ જશે. મન એકાગ્ર થશે ભગવાનમાં અને બુદ્ધિ જે છે આપણી દ્રઢ સંકલ્પયુક્ત થશે અને એના દ્વારા આપણે કર્મના બંધનો જે છે એમાં ઓછા ફસાઈશું અને આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી આપણે છૂટી અને ભગવાનને પામી શકીશું. 15મા શ્લોકમાં ભગવાન કહે છે જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે તેઓ મને શરણાગત થતા નથી. જો અહીંયા ભગવાને આપણને મીઠો થપ્પો પણ આપ્યો છે. આ શ્લોકમાં મૂઢા શબ્દ યુઝ કર્યો છે. મૂર્ખ, મૂઢા શબ્દ આગળ પણ આવશે હજી ઘણી વાર. તો અને અહીંયા પણ પ્રપદ્યંતે નરાધમાઃ, નરોમાં પણ અધમ. તો આ રીતે ભગવાને અહીંયા આપણને થપ્પો આપ્યો છે થોડો કે ભાઈ જે મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. તો આપણે જે વિચારીએ છીએ, આપણે જે મિથ્યા અહંકાર છે આપણો, એ પછી આપણે કોણ છીએ, આપણી સ્વરૂપ અવસ્થા શું છે અને આપણે ક્યાં જવાનું છે, આપણે ક્યાં પહોંચવાનું છે એ આપણને ખબર હોતી નથી. એટલે એ આપણું બધું અજ્ઞાન કહેવાય. કે આપણે જો ભગવદ્ ગીતાને ખોલશું, ભગવદ્ ગીતા વાંચીશું, આપણા ભગવાનને લવ લેટરને સમજીશું, તો આપણને આ ખબર પડશે કે આપણે કોણ છીએ અને ક્યાંથી આવ્યા છીએ અને ભગવાન કોણ છે. તો એટલે આપણે એટલે આપણે આ કેટેગરીમાં આવવાનું નથી. 16મા શ્લોકમાં ભગવાન કહે છે હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. દુઃખી, અર્થાથી, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. તો જો અહીંયા ભગવાને કીધું આર્ત હૃદય વાળા એટલે દુઃખી, એ પછી જિજ્ઞાસુ, તો જિજ્ઞાસુ એ પછી અર્થાર્થી અને જ્ઞાની. તો આપણે જોઈએ કે કોણ દુઃખી હોય, કેવા માણસો ભગવાન પાસે જાય છે? આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. તો હવે આમાં કોણ કહેશે કે આ જે દ્રૌપદી જે છે એ કઈ કેટેગરીમાં આવે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો. જે દ્રૌપદીજી છે એ કઈ કેટેગરીમાં આવે? દુઃખીમાં આવે, અર્થાર્થીમાં આવે, જિજ્ઞાસુમાં આવે કે જ્ઞાનીમાં? કેવા મનુષ્યો શરણાગત થાય છે ભગવાને, એ આપણને ભગવાને જણાવ્યું છે. હરે કૃષ્ણ. યસ, નિયતિ ભટ્ટ માતાજી. અને બીજા કોણ બોલ્યું? રક્ષા. યસ, રક્ષા માતાજી. ઓકે, તો દ્રૌપદીજી છે એ દુઃખીમાં આવે. ખૂબ સરસ. ઓકે, પછી જે ભાવના શુક્લા માતાજી બોલો કે આ ધ્રુવ મહારાજ નો ફોટો છે, ધ્રુવ મહારાજ શેમાં આવે? હરે કૃષ્ણ. આ ધ્રુવ મહારાજ છે. જિજ્ઞાસુ. યસ, ધ્રુવ મહારાજ. જિજ્ઞાસુ. ઓકે, તમે હું પછી કહું આરામથી. બધા બોલો કોને શું લાગી રહ્યું છે એ બોલો. માતાજી મને જિજ્ઞાસુ લાગે છે. હા, હરે કૃષ્ણ માતાજી.
યસ જ્ઞાની લાગે છે. યસ પછી ઈચ્છાથી. યસ જ્ઞાની છે, જ્ઞાની. જ્ઞાની. ઓકે, પછી પરીક્ષિત મહારાજ કઈ કેટેગરીમાં આવે? પરીક્ષિત મહારાજ કઈ કેટેગરીમાં આવે? જિજ્ઞાસુ. રક્ષા માતાજી, યસ રક્ષા શ્રોફ માતાજી, ફાલ્ગુની શ્રોફ માતાજી, મીનુબેન. ઓકે, નહીં. યસ, ઓકે, ખૂબ સરસ. તો આપણે દ્રૌપદીજી છે એ આર્ત હૃદય, જ્યારે છેલ્લે પોતે મહેનત કરી તે છતાં પણ ન થયું કામ, ત્યારે પાંડવોને તો આજીજી કરી, એ પછી ગુરુઓ આચાર્યો ભીષ્મ પિતામહને આજીજી કરી, અને એ પછી પણ કોઈ ન મદદ કરી, એ પછી પોતે જાતે મહેનત કરી, અને તે છતાં પણ એમને એમ થયું કે હવે તો ભગવાનને પુકારવા પડશે, એટલે દ્રૌપદી જે છે એ દુઃખી છે. એ પછી આ જે પરીક્ષિત મહારાજ છે એ જિજ્ઞાસુમાં આવે, કેમ કે એમને તક્ષક નાક કરડવાનો હતો, અને એમને ખબર પડી કે ભાઈ જેને કહેવાય કે મારું મૃત્યુ થવાનું છે 7 દિવસમાં, એટલે એમને ભગવાનને જાણવાની જિજ્ઞાસા કરી છે, અને સુખદેવજી પાસેથી જ્ઞાન લીધું છે, એટલે જિજ્ઞાસુ કહેવાય. એ પછી આવે છે ધ્રુવ મહારાજ. તો ધ્રુવ મહારાજ જે છે એ પહેલા અર્થાર્થીમાં આવે, કે એમને પહેલા રાજ્ય, જે આજે પણ ખૂબ સરસ આપણે કથા જોઈશું ધ્રુવ મહારાજની, કે પહેલા તેમની માતાએ અપમાન કર્યું, એટલે એ પોતે જંગલમાં જઈ અને તપ કરે છે, અને એટલે કે રાજ્યનું, એટલે રાજ્ય ભોગવવા માટેનું તપ કરે છે, પણ પછી જ્યારે ભગવાનને મળે છે એ પછી આવે છે જ્ઞાનીમાં. તો આ રીતે એ પછી આવે છે કે જે આ સુગ્રીવ જે છે, સુગ્રીવજી, તો સુગ્રીવજી અને પત્ની અને રાજ્ય બે જોઈતું હોય છે, એટલે અર્થાર્થીમાં આવે. અને આ જે છે એ નૈમિષારણ્ય ના જેને કહેવાય કે નૈમિષારણ્ય જે હતું, અને ત્યાં સૂત મુનિએ ભાગવતની કથા કરેલી, અને આ જે મુનિઓ હતા એ બધા કેવા આવે, કઈ કેટેગરીમાં આવે? જ્ઞાની. યસ, ખૂબ સરસ, જ્ઞાનીમાં આવે. તો સૂત ગોસ્વામી પાસેથી બધા જ્ઞાન લઈ રહ્યા છે. અને આ જે ગજેન્દ્ર હાથી જે છે એ પણ જેને કહેવાય કે આર્ત હૃદય, એ પૂર્વ જન્મમાં એક રાજા હતા, અને બીજા જન્મમાં એમને આ રીતે આખી ભાગવતમાં ખૂબ સરસ કથા છે, તો એ આર્ત કહેવાય. અને આજે સુખદેવજી જે છે એમના માના પેટમાં છે, અને બહાર નથી આવી રહ્યા, એટલે ત્યારે જેને કહેવાય કે ભાઈ બહાર આવીશ, સુખદેવજીને એમ થાય છે કે ભાઈ બહાર આવીશ તો મને માયા પકડી લેશે, અને માયા મને બાંધી લેશે, એટલે 16 વર્ષ સુધી માના પેટમાં રહ્યા છે, અને પછી બહાર આવ્યા છે. અને એ પછી પણ બહાર આવ્યા પછી તરત દોડ્યા છે, અને વેદવ્યાસ મુનિ પુત્ર પુત્ર કરીને પોકારે છે. આની પણ ખૂબ સરસ ભાગવતમમાં કથા આવે છે, ખૂબ સરસ કથા છે, અને આ બધું વાંચવું જોઈએ એકચ્યુઅલી. તો આ રીતે ભગવાન કે છે કે મને આર્ત, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની માણસો જે છે એ મને શરણાગત થવાની કોશિશ કરે છે. તો ધ્રુવ મહારાજ જે છે એ ઉત્તાનપાદના પુત્ર હતા. ઉત્તાનપાદ નામે રાજા હતા, અને એમના પુત્ર હતા. અને પેલા તો વૈદિક કાળમાં કેવું કે ભાઈ જે પણ રાજા હોય એ આખું પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવતા, અને પૃથ્વીના સમ્રાટ કહેવાતા. તો એવા આ ઉત્તાનપાદ છે પૃથ્વીના સમ્રાટ હતા, અને જેને કહેવાય કે આપણે જે માનવોના પિતા મનુ હતા એમના પુત્ર હતા ઉત્તાનપાદ. એમને 2 રાણીઓ હતી, સુનીતિ અને સુચિતિ. તો સુનીતિ નામે રાણી હતી, એ બહુ પ્રિય હતી, અને ધ્રુવ મહારાજની જે માતા હતા એ એમને પ્રિય નહોતા. તો આજે સુનીતિ માતાનો એ જે પુત્ર હતો, એ જ્યારે રાજા, જેને કહેવાય કે રાજ્યસભા પૂરી કરી અને પોતાના ખંડમાં આવે છે, ત્યારે જેને સિંહાસન પર બિરાજમાન થાય છે, અને એ પછી આજે સુનીતિ માતાનો જે પુત્ર હતો એ દોડી અને રાજાના ખોળામાં બેસવા જાય છે. તો જ્યારે આ સુચિતિ માતા જે છે ધ્રુવ મહારાજના માતા, અને આ ધ્રુવ મહારાજની માતાનું નામ સુચિતિ. તો આ રીતે જેને કહેવાય ને કે બાળકોમાં કેવું હોય કે આમ એક અનુકરણ કરવાની એક વૃત્તિ હોય, કે ભાઈ એક બાળક બેસે એટલે ધ્રુવ મહારાજ પણ જેને કહેવાય કે ખોળામાં બેસવા માટે દોડે છે, અને ખોળામાં બેસવા જાય છે. ત્યારે એ જે માનીતી રાણી હતા, એ સુનીતિ માતા, એ એમનો કે અપમાન કરે છે કે તું મારો પુત્ર નથી, એટલે તને બેસવાનો કોઈ અધિકાર નથી તારા પિતાના ખોળામાં, અને ત્યાંથી જવા માટે કહી દે છે, અને એમનો ખૂબ અપમાન કરે છે કે તું મોટો થઈશ ત્યારે તને આ રાજ્યનો પણ કોઈ હક નથી, કેમ કે તું જે કહેવાય કે
આ જે સુનીતિ માતા હતા એ જે જેને કહેવાય ને કે માનીતી રાણી હતા, એટલે થોડોક એનો બી જરાક પ્રભાવ હોય એટલે ખૂબ અપમાન કરે છે. હવે આ જે ધ્રુવ મહારાજ જે છે એ તો ક્ષત્રિય હતા, એટલે ક્ષત્રિય હતા અને આટલા નાનો બાળક એટલે એવું લોહી કકળી ઉઠે છે એમનું, અને અપમાન જે છે એ સહન નથી કરી શકતા. તો દોડીને પછી એમની માતા પાસે જાય છે અને એમની માતા છે એમને સાંભળે છે પેલા તો, અને ખૂબ રડે છે, અને ધ્રુવ મહારાજ ખૂબ રડે છે, પણ એમની માતા જે છે એમને સાંભળે છે, કેમ કે માતા જે હતા ધ્રુવ મહારાજની એક ભક્ત હતા ભગવાનના, અને એ ભગવાનના ભક્ત હતા અને એમને સાંભળે છે અને સમજાવે છે એમને કે ભાઈ એમને સમજાવે છે કે ભાઈ તારું દુર્ભાગ્ય છે કે તું મારા પેટે જન્મ્યો છે અને આ તને સામ્રાજ્ય નહીં મળે, કેમ કે તારા પિતાને હું પસંદ નથી, એટલા માટે તારી ઉંમર નાની છે. પરંતુ સમજાવે છે કે જે એક કામ કર કે બેટા તું એક જેને કહેવાય ને કે આ બધા ઐશ્વર્યના જે માલિક છે ભગવાન વિષ્ણુ, એમની તું આરાધના કર, શ્રી કૃષ્ણની ભક્તિ કર, તો એમના કોઈ ભક્તની જો કૃપા તને પ્રાપ્ત થશે તો આ તને સમસ્યાનો હલ મળી જશે. અને એટલે એ વખતે ધ્રુવ મહારાજ તો નાના, અને એમને એમ થઈ જાય છે કે હવે હું આજે મારા પિતા જે છે એમની આટલી પોસ્ટ, ઊંચી પોસ્ટ, અને એમને મારું આવું અપમાન કર્યું, એટલે એમના કરતા પણ હું જેને કહેવાય કે એવું મોટું રાજ્યનું ભોગવીશ અને એવું મોટું રાજ્ય હું પ્રાપ્ત કરીશ કે એટલે એ રીતે એવું વિચારી અને પછી જેને કહેવાય કે નીકળી જાય છે ઘરેથી, અને માતા સમજાવે છે કે તું એટલે એ જેને કહેવાય ને કે નાનું બાળક એક શબ્દ પકડી લે છે અને ઘરેથી નીકળી જાય છે, અને એમને એમ થાય છે કે નહીં હવે મારા પિતા કરતા પણ એવું હું રાજ્ય લઈને રહીશ કે હું મારા પિતાને પણ એકવાર માટે બતાવી દઈશ. તો આ રીતે ધ્રુવ મહારાજ જે છે એ નાનું બાળક ક્ષત્રિય અને પાછું લોહી કકડી ઉઠેલું ઘરેથી નીકળી જાય છે, અને હું તપ ધ્યાન કરીશ અને ભગવાનની ભક્તિ કરી અને ભગવાન પાસેથી આ વરદાન માંગીશ, અને આ રીતે જંગલમાં જવા માટે નીકળી જાય છે. તો હવે આ ભક્ત જ હતા, ધ્રુવ મહારાજ પણ ભક્ત હતા ભગવાનના નાનપણથી જ, અને આ રીતે તો એમને રસ્તામાં હવે જે ભક્તનો જેને કહેવાય ને કે ભક્તના જે સામ્રાજ્યમાં પણ બધી ઓહા થઈ ગઈ. હવે જેને કહેવાય કે આ ભક્તો તકલીફમાં આવે એટલે ભક્તોના સામ્રાજ્યમાં પણ જેને કહેવાય ને કે ખબર પહોંચી જાય, એટલે એવા ખબર પહોંચ્યા નારદજી મુનિ પાસે, અને નારદજી જે છે એ આ ભક્તનો ઉદ્ધાર કરવા માટે પાછા એમની પાસે આવી પહોંચે છે. જંગલમાં જ્યારે જતા હોય છે રસ્તામાં ત્યારે નારદજી મળે છે, અને નારદજી જે છે એમને સમજાવે છે કે બેટા તું અત્યારે બહુ ખૂબ નાનો છે, તું ઘરે જા, તું થોડો મોટો થા, પછી સમય આવે ત્યારે તું આ બધું કરજે ભગવાનની ભક્તિ ને બધું. પણ જે આ ધ્રુવ મહારાજ જે છે લોહી તો કકડી ઉઠેલું અને નિશ્ચય કરી નાખ્યો કે નહીં મારે તો હું ધ્યાન તપ કરીશ અને ભગવાનને મેળવીશ, અને ભગવાનનું ધ્યાન તપ કરી અને મારે રાજ્ય ભોગવવું છે અને હું રાજ્યનો અધિકારી બનીશ. તો એ હવે નારદજી જે છે એ માથે હાથ ફેરવે છે, અને નારદજીને થાય છે કે ભાઈ આ તો હવે એકદમ દ્રઢ નિશ્ચયી બની ગયા છે, અને એ પછી માથે હાથ ફેરવી આશીર્વાદ આપી અને અંતર્ધ્યાન થાય છે. ધ્રુવ મહારાજ જે છે એ તપ કરે છે અને તેમને ભગવાન મળે છે. આ રીતે એમના માતા પાસે જાય છે ત્યારે સમજાવે છે એમના માતા, અને આ રીતે અહીંયા વચ્ચે રસ્તામાં ધ્રુવ મહારાજ મળે છે. ધ્રુવ મહારાજ જેને કહેવાય કે તપ કરતા કરતા જેને ફળ ફ્રૂટ અને આ બધું ખાઈ અને ગુજરાન ચલાવે છે, આ રીતે તપ કરે છે. તપ કરી અને પછી ભગવાન મળે છે. તો ભગવાનને જોઈ અને એવું એમને આમ એકદમ જ જેને કહેવાય ને કે આમ એમ થઈ જાય છે કે કઈ માંગી નથી શકતા, અને તપ એવું કરતા કે એ વખતે નાનું બાળક એ કઈ બોલી પણ નથી શકતા. તો ત્યારે જે ભગવાન જે છે એ જેને કહેવાય કે એમના શંખ એમના માથા ઉપર અડાડે છે અને એમને જ્ઞાન આપે છે. શંખ દ્વારા ભગવાનને જ્ઞાન આપે છે. તો શંખ જે છે એ ભગવાનના જ્ઞાનનું પ્રતીક છે. તો આ રીતે ધ્રુવ મહારાજને જ્ઞાન થાય છે અને એ ચેતનામાં આવે છે કે અરે રે આ મેં શું કરી નાખ્યું, કે આવા મારા નીચા ધ્યેય માટે થઈ અને ભગવાનને જોઈ અને ભગવાનને પામી અને પછી જે છે આ રાજ્ય જે મેળવવાની જેને કહેવાય ને કે ઈચ્છા છે એમને નાશ થઈ જાય છે કે ઓહો ભગવાન તમે મને મળ્યા તો હવે તો મારે કાંઈ જોઈતું નથી. તો ધ્રુવ મહારાજને એમને તો તે છતાં પણ ભગવાન જે છે એમની ઈચ્છા પૂરી કરે છે અને
ધ્રુવ મહારાજને, જેને કહેવાય કે 36,000 વર્ષ સુધી પૃથ્વી ઉપર રાજ્ય કર્યું ધ્રુવ મહારાજે, અને એ પછી એમના માટે એમને એક અલગ લોક પણ બનાવી આપ્યો. તો આ રીતે ધ્રુવ મહારાજની ખૂબ સરસ ઘટના. તો આ રીતે જે ધ્રુવ મહારાજ જે છે એ પહેલા અર્થાર્થીમાં આવે અને પછી જ્ઞાનીમાં આવે. તો આ રીતે જે ભગવાનને આવા લોકો જે છે એ શરણે થાય છે. એ પછી ભગવાન કે છે અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે, આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. હવે આપણે વિચારવાનું છે, આપણા જે શીલા પ્રભુપાદ આચાર્ય જો કે હવે આવા વિરલાઓને તો છે ને ભગવાન મોકલતા હોય આપણા માટે કે આપણે ભગવદ્ ગીતાને, લવ લેટરને આપણે સમજીએ, પ્રેમપત્રને ઉઠાવીએ અને વાંચીએ અને આ રીતે. પણ ભગવાન અહીંયા શું કે છે કે આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. તો આવા મહાત્માઓને તો જન્મ લેવાની જરૂર હોતી જ નથી, ભગવાન મોકલતા હોય છે અને ખૂબ સરસ રીતે આપણને આવા મહાત્માઓ જ્ઞાન આપીને જતા હોય છે. તો અહીંયા પણ ભગવાન કે છે કે આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. પછી ભગવાન કે છે મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. તો આ જે છે એ ખૂબ મહત્વનો શ્લોક છે કે અહીંયા ભગવાને જ કીધું છે કે જો હવે આ નિરાકાર હું નથી. ભગવાન એવું કે છે અહીંયા કે હું નિરાકાર નથી. એટલે આપણે જે અહીંયા કોન્સેપ્ટ ઘણાની મોઢે સાંભળીએ છીએ કે ભાઈ બ્રહ્મમાં ભળી જવાનું અને એ બધું, તો એ આ ખોટું છે. ભગવાને જ અહીંયા કીધું કે મારી હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. તો આ જે નાસ્તિક લોકો હોય છે એ ઘણીવાર એવા જેને કહેવાય ને કે સ્ટેટમેન્ટ આપી દેતા હોય છે કે ભાઈ ભગવાન તો આવ્યા અને ભગવાન તો ઐતિહાસિક પુરુષ હતા, અને ઘણા તો એમ બી કહેવા વાળા મળે છે કે ભાઈ ભગવાન જેવું કઈ છે જ નહીં, અને આ રીતે તો પારધીએ તીર માર્યું, મરી ગયા અને જતા રહ્યા. તો આ રીતે પણ અહીંયા જે આ શ્લોકમાં ભગવાન જે છે એમની સાબિતી આપે છે કે અને આવા લોકોને ભગવાને બુદ્ધિહીન મનુષ્યો કીધા છે. જુઓ, એટલે એ રીતે કે જે મારી પ્રકૃતિને જાણતા નથી એને બુદ્ધિહીન મનુષ્યો ભગવાને અહીંયા કીધા છે. તો અલ્પજ્ઞાની પણ કીધા છે. ભગવાને કેટલું આપણને કીધું કે પહેલા પણ શ્લોકોમાં અજો અપી સન અવ્યય આત્મા ભગવાને કીધું કે હું અજન્મા છું, અવિનાશી છું. એ પછી ભગવાને કીધું જન્મ કર્મ ચ મે દિવ્યમ, મારા જન્મ અને કર્મ દિવ્ય છે. એ પછી ભગવાને કીધું ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે, હું ધર્મનું જ્યારે પતન થાય છે ત્યારે હું યુગે યુગે આવું છું. એ પણ ભગવાને આપણને કીધું. ને આવા બધા શ્લોકો દ્વારા ભગવાને આપણને કીધું કે હું છું, વ્યક્તિ રૂપે પણ હાજર છું અને અત્યારે પણ એમના ધામમાં ભગવાન બધી લીલાઓ કરી રહ્યા છે. અને આપણે ભગવાનની સેવા માટે થઈ અને આપણે ભગવાન પાસે પહોંચવાનું છે આ જન્મ મરણ ના ચક્રમાંથી છૂટીને. આધ્યાત્મિક જગતમાં જન્મ મરણ જેવું કંઈ હોતું નથી. એ પછી ત્યાં જો આપણે પહોંચી ગયા તો એ પછી આ જગતમાં આવવાનું રહેતું નથી. તો આ ભગવાન જે છે આ બધા ક્લિયર સ્ટેટમેન્ટ આપ્યા છે આપણને આ બધા શ્લોકો દ્વારા, અને ક્લિયર કટ કહી દીધું છે. હવે ભગવાન કે છે હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. આ પણ જો કેટલું બધું ભગવાન આપણને કહી રહ્યા છે. તો આપણે ભગવાનના કર્મોને સમજવા હોય તો આપણે ભગવાનની લીલાઓને સમજવી પડે. તો ભગવાનના કર્મો જાણવા હોય તો આપણે ભગવાનની લીલાઓનું શ્રવણ કરવું પડે. તો ભગવાને તો કેવા લીલાઓ કરી છે આપણે ભાગવતમમાં અને બધું જોઈએ ને તો જેને કહેવાય કે અશક્ય, આપણી વિચાર શક્તિની બહારની બધી વસ્તુઓ ભગવાને કરી છે. ને જો જે આ પ્રકૃતિને ભગવાનને જાણતા નથી એને ભગવાને મૂઢ લોકો, અલ્પ બુદ્ધિ વાળા કયા છે. કેટલું બધું પ્રમાણ આપી દીધું. મૂઢો યમ ના અભિજાનાથી ભગવાને કીધું. અને આ રીતે મૂઢ શબ્દ પાછો પણ આવ્યો અહીંયા. તો આ ખૂબ સમજવાની જરૂર છે આપણે આ બધા શ્લોકો દ્વારા કે ભગવાનને જો નહીં જાણીએ તો આપણું જીવન જે છે એ વ્યર્થ કહેવાશે. એ પછી ભગવાન કે છે અર્જુન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કઈ
ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. ભગવાને કહી દીધું અહીંયા કે જો બધા જીવોને હું જાણું છું. પરમાત્મા રૂપે ભગવાન આપણા હૃદયમાં રહેલા છે. એટલે ભગવાને શું કીધું? હું જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. તો આપણે આ ભગવદ ગીતા, ભગવાનના લવ લેટરને સમજવાનો છે, ભગવાનને જાણવાના છે. તો આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીશું, ભક્તિ સેવામાં લાગશે આપણું મન, ત્યારે આપણું જે છે ભગવાનમાં આપણી પ્રેમ પ્રીતિ થશે, ભગવાનની સાથે આપણો સંબંધ જે છે એ ગાઢ થશે. એટલે ભગવાનને જાણવા જોઈએ. જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. તો ભગવાને અહીંયા શું કીધું? જે ભક્ત હોય છે તે જ મને જાણી શકે છે. તો જે છે કહેવાય કે આ જે છેલ્લો શ્લોક છે, 30મો શ્લોક જે છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પ્રયાણ કાલે શબ્દ ભગવાને આમાં યુઝ કર્યો છે અને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આ શબ્દ કે સાધી ભૂતાદિ દૈવમ મામ સાધી યજ્ઞમ ચ યે વિદુઃ પ્રયાણ કાલે પિ ચ મામ તે વિદુર યુક્ત ચેતસઃ. પ્રયાણ કાલે, તો ભગવાન અહીંયા શું કે છે? જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. તો જો પ્રયાણ કાલે શબ્દ જે છે ખૂબ મહત્વનો છે. અને ભગવાનને જો આપણે મૃત્યુ સમયે આપણને ઓલવેઝ મૃત્યુનો છે ને હંમેશા બધાને ભય રહેતો હોય છે. તો ભગવાન અહીંયા શું કે છે કે જેઓ મને જાણે છે, મને જગતનો, પછી ભગવાને શું કીધું? દેવોનો પણ, અને પછી ભગવાને શું કીધું? હજી યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે. તો આપણે જે પણ કંઈ અકર્મ કરીશું, ભગવાનના માટે કર્મ કરીશું, એ બધા યજ્ઞ જ કહેવાય. અને આપણે જપમાળા પણ કરવાની, તો એ પણ યજ્ઞ જ છે. આપણે કાલેના અધ્યાયમાં ખૂબ સરસ રીતે પણ સમજેલા. તો આપણે જો આ બધું કર્યું હશે તો કદાચ આપણને મૃત્યુ સમયે ભગવાનને આપણે જાણી શકીશું અને સમજી શકીશું. તો અહીંયા ખૂબ જ જેને કહેવાય કે ભીષ્મ પિતામહ જે છે એમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. અને ભગવાનના એકચ્યુઅલી તે ખૂબ જ અનન્ય, જેને કહેવાય ને અનન્ય ભક્ત હતા ભીષ્મ. અને એમને ખબર હતી કે કૃષ્ણજી છે એ આખા જગતના, એટલે કે યજ્ઞ, દાન, તપ બધાના કંટ્રોલર છે અને યજ્ઞોના સ્વામી છે. શ્રી કૃષ્ણ ભગવાન છે, એમને ખબર હતી. એટલે પાંડવોને જ્યારે યુદ્ધ પૂરું થયું ત્યારે પાંડવો પાસે આવે છે ભગવાન અને પાંડવોને કહે છે કે ભાઈ ચાલો તૈયાર થઈ જાઓ, આપણે તમારા જે દાદા જે છે એમને અહીંયા પૃથ્વી ઉપરથી જવાનો સમય આવી ગયો છે. પરંતુ અહીંયા યુધિષ્ઠિર જે છે એ ખૂબ દુઃખી થાય છે કે ભાઈ આ બધા મારા લીધે આટલું મૃત્યુ થયા, મારે રાજા બનવાનું હતું, તેથી આ બધો વિનાશ થયો. એટલે કૃષ્ણ કહે છે કે નહીં, તમે બધા સરસ તૈયાર થઈ જાઓ, આપણે જઈએ. પણ યુધિષ્ઠિર જે છે ખૂબ જ દુઃખી હોય છે. ભગવાન સમજાવે છે કે ભાઈ આ બધું તારા કારણે થયું નથી, પણ તે છતાં પણ તેઓ માનતા નથી. ભીષ્મ પિતામહ પાસે બધા પાંડવો જો સરસ તૈયાર થઈને આવે છે કે, અને ભીષ્મ પિતામહના મોઢે ભગવાન જે છે એ બધું કેવડાવે છે યુધિષ્ઠિરને કે ભાઈ તમે કેટલા બધા શક્તિશાળી છો, તમને જ રાજ્ય આપવું જોઈએ અને તમે એને લાયક છો. ભીષ્મજી કહે છે કે ભાઈ, અને ભગવાનનો હાથ પકડે છે. અને એ વખતે જે કહેવાય કે આજે ભીષ્મનું મૃત્યુ, એટલે કે મૃત્યુ શૈયા ઉપર હોય છે અને પ્રાણ છોડવાના હોય છે, ત્યારે ભગવાન પોતે એમની પ્રત્યક્ષ આવે છે એમની માટે, એમને મળવા માટે થઈને. અને એ વખતે ભગવાનના જે બધા અવતારો હતા એ પણ આકાશમાં, જેને કહેવાય ને કે બધા હાજર હોય છે. અને ભીષ્મ પિતામહે ભગવાનની ભક્તિ વીર રસમાં કરેલી છે. અને વીર રસના ને યાદ કરતા કરતા જેને કહેવાય કે ભીષ્મ પિતામહ મૃત્યુ પામે છે. ભગવાન કહે છે કે ભગવાનને કહે છે ભીષ્મજી કે તમે જ્યારે યુદ્ધમાં મારી સામે પૈડું લઈને ધસી આવ્યા હતા, ત્યારે તમારા વાળ ઉપર પણ ધૂળના રજકણો હતા, મારા તીર તમને ઘસાઈને જતા હતા ત્યારે લોહીના ટસિયા ફૂટ્યા હતા તમારા હાથ અને પગમાં. અને એ સ્વરૂપને યાદ કરતા કરતા દેહ છોડે છે એમનો, અને ભગવાનનો હાથ પકડી અને દેહ છોડે છે.
તો આપણે એમ જાણીએ કે આખા જગતના પ્રાણીઓના નિયામક ભગવાન શ્રી કૃષ્ણ છે, તો આપણે અંત સમયે આપણે કદાચ જાણી શકીશું. તો આપણો જે કાલનો જે અધ્યાય છે એ ખૂબ મહત્વનો છે. તો આપણને જીવન જીવતા તો આપણે ઘણી બધી આપણા એક્સપિરિયન્સ થી કે પછી આપણા માતા પિતાએ શીખવ્યું, આપણા શિક્ષકોએ શીખવ્યું, આપણે આપણા પોતાના એક્સપિરિયન્સ થી શીખ્યું, એ પછી ભગવાને હજી 1 થી 6 અધ્યાયમાં પણ આપણને કર્મયોગ દ્વારા ભક્તિ કરીને જીવન જીવતા શીખવાડ્યું. પણ મૃત્યુનો જેને કહેવાય કે મૃત્યુ કેવી રીતે સુધારવું, આપણે એ ભગવાન જ આપણને શીખવાડે છે. એ કોઈ આપણને શીખવાડતું નથી. આર્ટ ઓફ લિવિંગ એ આપણને ઘણી એવા આપણને જેને કહેવાય કે ધર્મ સંસ્થાઓ દ્વારા પણ આપણે શીખતા હોઈએ છીએ. પણ જે આ મૃત્યુ આર્ટ ઓફ ડાઈંગ જે છે એ ભગવાન શીખવાડે છે આપણને. તો કાલનો જે અધ્યાય છે એ આર્ટ ઓફ ડાઈંગ આપણે કાલના અધ્યાયમાં ભગવાન આપણને સમજાવશે કે મૃત્યુને કેવી રીતે સુધારવું. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો એ આર્ટ ઓફ ડાઈંગ ની જે ફોર્મ્યુલા છે એ ભગવાને કાલના અધ્યાયમાં આપણને આપી છે. ખૂબ મહત્વનો છે. બધા જોડાઈને રહેજો. આપણે કાલનો જે અધ્યાય છે ખૂબ સરસ રીતે સમજીશું. આજનો જે અધ્યાય જે છે એ અહીંયા પૂર્ણ થાય છે. અને આ રીતે મૃત્યુ જે છે એ જો આપણને ભગવાન સાક્ષાત લેવા આવે તો કેટલું સરસ. તો આ રીતે આપણે સમજવાનું છે. તો એને એ આપણે કેવી રીતે કરી શકીશું, તો એ આપણે કાલના અધ્યાયમાં ભગવાન આપણને ખૂબ સરસ રીતે સમજાવશે. તો આજનો જે અધ્યાય જે છે એ અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ બધાને. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.